હેલો વિદ્યાર્થી મિત્રો, અમારી M.J ક્લાસીસની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારો ઉદ્દેશ ગુજરાતના તમામ બાળકોને પૂરેપૂરું જ્ઞાન મળે એના માટેનો છે. અમારો હેતુ તમારા સુધી જ્ઞાન પહોંચાડવાનો, તમારા કૌશલ્યમાં વધારો કરવાનો અને તમે જે વિડીયો સરળતાથી સમજી શકો એના માટેનો છે. અમે જે વિડીયો બનાવશું એ વિડીયો વિજ્ઞાનને લગતા હશે, ગણિતને લગતા હશે, એકાઉન્ટને એટલે કે નામાને લગતા હશે અને આંકડાશાસ્ત્રને લગતા હશે. એને લગતા અલગ અલગ પ્રકારના વિડીયો તમારા સુધી પહોંચી શકશે. જે કોઈ વિડીયો છે એની અંદર તમારે લગતા કોઈ પણ પ્રશ્નો હોય એ પ્રશ્નોનું અમે નિવારણ લાવશું અને એ વિડીયો દ્વારા તમને સરળતાથી જ્ઞાન મળી શકશે. અને તમને જો કોઈ પ્રકારનો પ્રશ્ન થાય તો તમે અમને કોમેન્ટ્સમાં જણાવી શકો છો, જેથી કરીને અમે એ વિડીયોનું નિવારણ લાવી શકીએ અને તમારા સુધી જે કોઈ કોમેન્ટ્સ છે એને લગતા વિડીયો તમારા સુધી પહોંચાડીશું. વિદ્યાર્થી મિત્રો, અમારા વિડીયો તમારા સુધી પહોંચી શકે તે માટે તમે અમારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો, આગળ વધારી શકો છો, જેથી તમારો સાથ સહકાર અમારા સુધી પહોંચી શકે અને અમારો મેઇન હેતુ કે અમે જે વિડીયો તમને પહોંચાડી શકીએ છીએ એમાં અમારા વિડીયોમાં વધારો થઈ શકે.